गुड मॉर्निंग विद्यार्थी मित्रों, बालगोकुलम शैक्षणिक संकुल में आप सबनु स्वागत छे। विद्यार्थी मित्रों, आज आपणे अंग्रेजी विषय शीखवानो छे। तो आपणी जे आ ऑगस्ट महीनानी बुक छे ने, एमां आजे आपणे पेज नंबर 39 उपर शीखीशुं। पेज नंबर 38 उपर आपणे शुं शीख्या, एच फोर हेट। हेट एटले टोपी। आजे आपणे ए एच फोर हेट छे એની જેવો જ બીજું થાય છે, એચ ફોર હેલિકોપ્ટર। હેલિકોપ્ટરનો પણ એચ થાય એ આપણે યાદ રાખવાનું છે ને। આજે ફરીથી આપણે એચ રિપીટ કરવાનો છે। જો પહેલી એબીસીડીમાં આપણે આવો એચ લખતા હતા ને, તો હવે બીજી એબીસીડીનો એચ મેં તમને અગાઉ કહી જ દીધેલું છે કે એચ ફોર હેટ બીજી એબીસીડીનો છે, એ ઊભો છે એટલે ઉપરની લાઇન અને વચ્ચેની લાઇનમાં જ આવશે, નીચે આવશે નહીં। અને સાથે સાથે એચ ફોર હેટ યાદ રાખ્યું, એવી જ રીતે એચ ફોર હેલિકોપ્ટર પણ યાદ રાખવાનું છે। હેલિકોપ્ટરનો પણ એચ જ થાય છે, બરાબર। તો હવે આપણે આ એચ આપેલો છે એને 10 વાર ઘૂંટવાનો છે। હું તમને અહીંયા એક વખત ઘૂંટીને બતાવું છું જો કેવી રીતે। પહેલાં આપણે અહીંયા ઊભી લીટી કરવાની છે, ઉપરની લાઇન ને વચ્ચેની લાઇનમાં આવે એવી રીતે। ત્યાર પછી વચ્ચેની લાઇનમાં આપણે દરવાજા જેવો સરસ મજાનો વળાંક કરવાનો છે, બંને બ્લુ લીટીને અડે એવી રીતે, બરાબર। તો આવી રીતે આપણે એચ ઘૂંટવાનો છે। મેં એકવાર ઘૂંટ્યો છે, તમારે એને 10 વાર ઘૂંટવાનો। ત્યાર પછી અહીંયા નાના નાના એચ આપેલા છે એને આપણે ઘૂંટવાના છે। જુઓ, અહીંયા હું 1-2 ઘૂંટીને બતાવું છું, તમારે પણ એવી જ રીતે ઘૂંટવાના છે અને સાથે સાથે બોલતું જવાનું છે। શું બોલવાનું? એચ ફોર હેલિકોપ્ટર। શું બોલવાનું? એચ ફોર હેલિકોપ્ટર। આ બે એચ મેં ઘૂંટ્યા, તમારે આ બધા જ એચ ઘૂંટી દેવાના છે। ત્યાર પછી જોઈએ, નીચે ખાલી બોક્સ આપેલા છે એમાં જાતે એચ લખવાના છે। તો કેવી રીતે લખશું? તો ઉપર આ લાલ કલરની લીટી છે ત્યાંથી શરૂ કરી અને અહીંયા નીચે બીજી બ્લુ લીટી છે ત્યાં સુધીની આપણે ઊભી લીટી દોરશું, અને ત્યાર પછી અહીંયા વચ્ચેની લીટી છે બંને બ્લુ લીટી એને અડે એવી રીતે સરસ દરવાજા જેવો વળાંક દોરીશું। એટલે અહીંયા આપણો એચ બની જશે, એચ ફોર હેટ હેલિકોપ્ટર છે એ ઊભો છે એટલે આ ઉપરની લાઇન અને વચ્ચેની લાઇનમાં જ આવશે, નીચે આવશે નહીં। જો આવો, હજુ એક તમને કરીને બતાવું છું, સાથે સાથે બોલતું પણ જવાનું છે, એચ ફોર હેલિકોપ્ટર, બરાબર। આવી રીતે બોલતું જવાનું ને આ બધા જ ખાલી બોક્સ છે એને આપણે ભરી દેવાના છે, બરાબર। એટલું થઈ જાય ત્યાર પછી અહીંયા નીચે જો આપણને આપેલા છે, પહેલી એબીસીડીનો એચ અને બીજી એબીસીડીનો એચ બંને સાથે એક જ બોક્સમાં છે, તો આપણે પહેલાં એને ઘૂંટવાના છે। જો અહીંયા હું એક ઘૂંટીને બતાવું છું, પહેલાં પહેલી એબીસીડીનો એચ એટલે કે બંને ઊભી લીટી કરવાની, બે લાઇનમાં આવે એવી, અને વચ્ચેની લાઇનમાં એટલે કે પહેલી બ્લુ લાઇનમાં આડી લીટી, આવી રીતે પહેલી એબીસીડીનો એચ અને બીજી એબીસીડીનો એચ એટલે ઊભો હોવાથી ઉપરની લાઇન અને વચ્ચેની લાઇન સુધીની ઊભી લીટી અને વચ્ચેની બંને લાઇનને અડે એવી રીતે વળાંક દરવાજા જેવો એટલે બીજી એબીસીડીનો એચ। આ મેં એક વખત ઘૂંટીને બતાવ્યું, તમારે આ બંને ઘૂંટી દેવાના છે। ત્યાર પછી અહીંયા નીચે ખાલી બોક્સ આપેલા છે એમાં તમારે લોકોને જાતે બંને એચ એક જ બોક્સમાં લખવાના છે। તો કેવી રીતે લખશું? પહેલાં પહેલી એબીસીડીનો એચ એટલે લાલ લીટીથી શરૂ કરીને બીજી બ્લુ લીટી સુધીની બે ઊભી લાઇન અને વચ્ચેના ભાગમાં બરાબર એટલે કે પહેલી બ્લુ લીટીની ઉપર નાની એવી આડી લીટી, ત્યાર પછી એની બાજુમાં જ આ જ બોક્સમાં બીજી એબીસીડીનો એચ લખશું। તો કેવી રીતે? ઉપર લાલ લીટીથી શરૂ કરીને બીજી બ્લુ લીટી સુધીની ઊભી લીટી અને અહીંયા બંને બ્લુ લીટીને અડે એવી રીતે દરવાજા જેવો વળાંક, એટલે અહીંયા આપણો એચ ફોર હેલિકોપ્ટર બીજી એબીસીડીનો પણ થઈ ગયો। તો આ જો મેં કેવી રીતે બંને એક જ બોક્સમાં લખેલા છે, તમારે પણ આવી રીતે જાતે લખવાના છે અને બંને એચ એક સાથે એક જ બોક્સમાં જાતે આવી જ સરસ રીતે લખવાના છે। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પેજ નંબર 39 ઉપર શું શીખ્યા? એચ ફોર હેલિકોપ્ટર। તમારે પણ તમારી ઓગસ્ટ મહિનાની બુકમાં પેજ નંબર 39 ઉપર આવી જ સરસ રીતે બધું પૂર્ણ કરવાનું છે અને સાથે સાથે બોલતું જવાનું છે। શું બોલવાનું છે? એચ ફોર હેલિકોપ્ટર। તો આટલું કરશો ને બધાએ? સારું, ચલો ત્યારે આવજો।